સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું સ્પેશિયલ કચ્છી દાબેલી સાથે સર્વ થતી લારી જેવી ચટણીની રેસીપી। તો દાબેલી સાથે ખાવાની ચટણી આપણે ઘરે બનાવતા હોઈએ છીએ તો લારી જેવો ટેસ્ટ નથી આવતો હોતો। તો આજે આપણે સ્પેશિયલ લારી પર જે દાબેલીની ચટણી મળે તેવી એકદમ ટેસ્ટી ચટણી બનાવીશું। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। તો હવે દાબેલી સાથે ખાવા માટેની એકદમ ટેસ્ટી અને ખાટી મીઠી લારી પર મળે તેવી ચટણી બનાવવા માટે આપણે ગેસ ઉપર એક કઢાઈ રાખીશું અને તેમાં 1 લીટર પાણી ઉમેરીશું। અને અહીંયા કપના માપ પ્રમાણે જોઈએ તો મેં 4 કપ જેટલું પાણી લઈ લીધું છે। તમે જે પ્રમાણે વધારે કે ઓછી ચટણી બનાવવા માંગતા હોય એ પ્રમાણે પાણી લઈ શકો છો। અને હવે તેમાં ગળપણ માટે 1 કપ ખાંડ ઉમેરીશું। તો અહીંયા ખાંડનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું પણ કરી શકો છો। અને હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને આપણી ખાંડ એકદમ સરસ રીતે મેલ્ટ ના થઈ જાય ત્યાં સુધી તેને કન્ટિન્યુ ચલાવતા જઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો આપણી બધી જ ખાંડ એકદમ સરસ રીતે મેલ્ટ થઈ ગઈ છે। તો હવે તેમાં ખટાશ માટે આંબલી ઉમેરીશું। તો અહીંયા મેં 2 ટેબલ સ્પૂન અને વજનમાં 25 ગ્રામ જેટલી આંબલી લઈ લીધી છે। તો તેને ખાંડ અને પાણીના મિશ્રણમાં ઉમેરીશું અને તેને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું। તો બજારમાં દાબેલી સાથે ખાવા માટેની જે ખાટી મીઠી ચટણી મળે છે તેમાં ખટાશ માટે આ રીતે આંબલીનો ઉપયોગ કરવામાં આવે છે, પણ અહીંયા તમે ખજૂરનો ઉપયોગ કરવા માંગતા હોય તો જેટલી આંબલી લો તેટલી જ ખજૂર પણ નાખી શકો છો। તો હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર જ આપણી આંબલી એકદમ સોફ્ટ ના થઈ જાય ત્યાં સુધી આ મિશ્રણને ઉકળવા દઈશું। તો અહીંયા લગભગ આ મિશ્રણને ઉકાળતા મને 15 થી 20 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો આપણી આંબલી એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગઈ છે અને તેની બધી જ ખટાશ આપણા ખાંડ અને પાણીના મિશ્રણમાં એકદમ સરસ રીતે આવી ગઈ છે। તો હવે આ જ સ્ટેજ ઉપર આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને હવે આપણા બધા જ મિશ્રણને આ રીતે ગળી લઈશું। અને હવે આ રીતે ચમચાથી પ્રેસ કરતા જઈને આપણે બધા જ આંબલીના પલ્પને પણ મિશ્રણમાં એડ કરી દઈશું। તો અહીંયા ચટણી બનાવવા માટે આપણું એકદમ ટેસ્ટી અને ખાટું મીઠું મિશ્રણ તૈયાર થઈ ગયું છે। અને હવે ફરીથી ચટણી બનાવવા માટે આપણા તૈયાર કરેલા મિશ્રણને કઢાઈમાં ઉમેરીશું અને હવે તેમાં અડધી ટીસ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને ફરીથી તેને સારી રીતે મિક્સ કરી લઈશું। અને હવે એકદમ બજાર જેવી ચટણીનો કલર લાવવા માટે 1/4 ટીસ્પૂન જેટલો ઓરેન્જ રેડ ફ્રૂટ કલર ઉમેરીશું અને તેને પણ એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું। તો બજારમાં જે ચટણી મળે તેમાં આ રીતે થોડોક ફ્રૂટ કલર ઉમેરવામાં આવે છે, પણ જો તમારા ઘરમાં અવેલેબલ ના હોય તો તમે ના નાખો તો પણ ચાલે। તો હવે ચટણીને થિકનેસ આપવા માટે મેં અહીંયા 2 ચમચી જેટલો તપકીનો લોટ લઈ લીધો છે। તો હવે તેમાં થોડુંક પાણી ઉમેરીશું અને તેને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું। તો લોટને આ રીતે મિક્સ કરવો ખૂબ જ જરૂરી છે, જેનાથી તેમાં બિલકુલ પણ લમ્સ કે ગાંઠા નહીં રહે। જો તમારા ઘરમાં તપકીનો લોટ ના હોય તો તમે તેની જગ્યાએ 2 ચમચી જેટલો કોર્નફ્લોર પણ વાપરી શકો છો। તો હવે આ મિશ્રણને આપણે એકસાથે ચટણીમાં નહીં ઉમેરીએ, આ રીતે થોડું થોડું ઉમેરતા જઈશું અને ચમચાથી મિક્સ કરતા જઈશું। તો આ રીતે તપકીનો લોટ એડ કરવાથી થોડીક જ વારમાં આપણી ચટણી થીક થવા લાગશે। તો અહીંયા હવે આપણી ચટણીની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ છે। આ ચટણી ઠંડી થયા પછી હજી પણ થોડીક થીક થશે। તો હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને તેને ઠંડી થવા માટે રાખીશું। તો ઠંડી થયા પછી તમે ચટણીની કન્સિસ્ટન્સી જોઈ શકો છો, એકદમ લારી ઉપર મળે તેવી જ કન્સિસ્ટન્સી આપણી ચટણીની થઈ ગઈ છે। તો હવે તેને બાઉલમાં નીકાળી લઈશું।
તો તમે ક્યારે આ રીતે દાબેલી સાથે ખાવાની ચટણી ના બનાવી હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.